દિવાળી તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જોકે મંદીની અસર સીધી માર્કેટમાં દેખાઈ રહી છે. ત્યારે સુરતમાં કેટલાક ઠેકાણે ફટાકડાઓનું પણ વેચાણ શરૂ થયું છે અને અવનવા ફટાકડા લેવા લોકો ઉમટી રહ્યા છે. દિવાળી હોય અને ફટાકડા ન ફોડાય એવું ન બને, હાલ માર્કેટમાં મંદીનો માહોલ છે. જોકે તેમ છતાં લોકો તહેવાર તો ઉજવે છે, ત્યારે ફટાકડાઓના માર્કેટમાં આ વખતે 30-40% જેટલો ઘટાડો હોવા છતાં માર્કેટમાં ગ્રાહકો નથી. પરંતુ બીજી તરફ નવાપુરા અર્બન કોર્પોરેટિવ ક્રેડિટ એન્ડ કન્ઝ્યુમર સોસાયટી લિમિટેડ દ્વારા વેચાતા અવનવા ફટાકડાઓ લેવા ગ્રાહકોની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. જે સંસ્થા મેં અમે આખું ઊભું કરેલું છે અને લોકો માટે જ બનાવેલી સ્પેશિયલી, અને આમાં અમારું નફાનું ધોરણ એવું કંઈ હતું જ નથી. લોકો માટે જ અમે બનાવ્યું છે કે લોકોને અહીંયા સસ્તા ભાવ મળી રહે અને લોકો એન્જોયથી ફટાકડા પણ ફોડી શકે. અને આ વસ્તુ અમારે કોર્સોફિલ મેઇન રોડ નવાપુરામાં આવેલી છે, જે ભાગરથી ખૂબ જ નજીક છે. અમારી મંડળી 35 વર્ષથી આ કામ કરે છે. છેલ્લા 10 વર્ષથી અમે આ કન્ઝ્યુમર્સમાં આવ્યા અને કન્ઝ્યુમર્સમાં અમે ફટાકડા ઘણી બધી આઈટમો વેચીએ છીએ, અનાજ છે, આ છે, તે છે. પણ આ ફટાકડાનું મોસ્ટ પ્રોબેબલી એટલા માટે ચાલુ કર્યું કે આજુબાજુના વિસ્તારની અંદર ઘણી બધી ફટાકડાની દુકાનો છે, પણ ભાવ ગમે તેમ લેવાય છે, વસ્તુ બ્રાન્ડેડ નથી અપાતી. જે અમારી સંસ્થા પૂરેપૂરું બ્રાન્ડનું અને સાથે સાથે લોકો સારી રીતે સમજીને ખરીદી કરી શકે એ રીતેનું આખું સ્ટ્રક્ચર ઊભું કરીને માણસો રાખીને વેલ ટ્રેન કરીને કામ કરીએ છીએ, જેથી કરીને ગ્રાહકને પૂરેપૂરા પૈસાનો સંતોષ મળે. સાથે સાથે અમારી મંડળી કોમ્પ્યુટર ક્ષેત્રે પણ એ રીતે જ આગળ છે કે બારકોડિંગ સિસ્ટમ છે, ગ્રાહકને થેલીનું પ્રોજેક્ટ કરવાનું, ઇકો ફ્રેન્ડલી કામ કરવાનું, ગંદકી નહીં કરવાની, ફટાકડા ફોડો તો કઈ રીતે ફોડવાની, આ બધી પદ્ધતિસરની માહિતી અમે ગ્રાહકોને પણ પ્રોવાઈડ કરીએ છીએ, જેથી કરીને ઘરે જઈને કોઈને કોઈ બિના ઘટના નહીં બને અને બાળક દિવાળી એકદમ એન્જોયફુલ માણી શકે એના માટે અમારું આ કાર્ય છે. જે અમારા મંડળીના પ્રમુખ શ્રી અરવિંદભાઈ રાણા તરફથી પ્રેરણા મળી અને અમે આ કામ 8 વર્ષથી છેલ્લા કરીએ છીએ. જે રીતે માર્કેટની અંદર અત્યારે મંદીનો માહોલ ચાલી રહ્યો છે, તો આજ ફેરે તમને કેવું, ગઈ ફેરે દિવાળી કરતાં આ ફેરે કેવું તમને લાગી રહ્યું છે? મંદીનો માહોલ તો આખા વિશ્વમાં છે, ભારતમાં પણ લાગી રહ્યો, એમાં મોસ્ટ પ્રોબેબલી આપણા સુરતની અંદર વધારે લાગે છે. પણ સુરતી લાલા આખરે તો મોજ કરી જ લે છે, થોડી ખરીદી પોતાની ઓછી કરશે પણ ફટાકડા પૂરેપૂરા ફોડે જ છે, ઓછા લેશે પણ બ્રાન્ડેડ સારા અને નવા એ પ્રકારના ફટાકડા ખરીદી કરવાની એ લોકો પોતાના મગજમાં વિચાર લઈને આવે છે અને એ રીતની જ ખરીદી કરે છે, ખરીદીમાં કોઈ બાંધછોડ કરતા. સુરત સહિત રાજ્યમાં રાત્રે 8-10 ફટાકડા ફોડવાની કોર્ટ દ્વારા પરવાનગી અપાય છે, ત્યારે આ વખતે બજારમાં પોલ્યુશન ફ્રી ફટાકડાની માંગમાં પણ વધારો નોંધાશે. બ્યુરો રિપોર્ટ, સુરત.